गुड मॉर्निंग, केम छो बधा मजामां। चलो त्रिकोणमिति प्रतिविधे आज आपणे वधारे आगळ वधीए। आगळना दाखलाओ छे किंमत मेळवानी छे, जो कि बहु सहेला एक्जाम्पल छे आजना एक्जाम्पल। लोग बग बधाने आवडी जाय एवा छे, एमने विचारीए तो खबर पड़े कि आनी किंमत मेळवी छे। धीमे धीमे अंदरथी सादुरूप आपता जाइए, जेम के साइन इनवर्स, तो अहीं कंईक साइनवाळुं पद लखीए એટલે કંઈક સાદુરૂપ થશે। એ કંઈ જે ખૂણો આવે એનું પાછું કોસમાં મૂલ્ય જોશો, એટલે કંઈક આવી રીતે વાત કરીએ છીએ। આ પેલું ટેન ઇન્વર્સ ઓફ ટુ કોસ ઓફ ટુ સાઇન ઇન્વર્સ વન અપોન ટુ, એટલે સાઇનની કિંમત લખીએ। સાઇનની કેટલી કિંમત લખું? સાઇન પાય બાય સિક્સ। જો કે પાઈ બાય સિક્સ સાઇનની મુખ્ય શાખામાં આવી જાય, એટલે સાઇન સાઇન ઇન્વર્સ દૂર થતાં આટલું ભાઈ તો હજુ આગળ વધીએ। અહીંયા સાદુરૂપ આપીએ તો કોસ પાઈ બાય થ્રી થયા। કોસ પાઈ બાય થ્રીની કિંમત હજી લખીએ આપણે, કોસ પાઈ બાય થ્રી કેટલા થશે? વન બાય ટુ, ટુ ટુ હજી કેન્સલ થઈ જશે। કેટલું વધ્યું છે? ટેન ઇન્વર્સ વન, વન એટલે પાછું ટેન ઇન્વર્સ છે, તો ટેનની કિંમત લખીએ ટેન પાય બાય ફોર। પાય બાય ફોર છે ટેનની મુખ્ય શાખા, મુખ્ય શાખા એટલે માઇનસ પાય બાય ટુથી પાય બાય ટુની વચ્ચે, એટલે કે પહેલાં કે ચોથા ચરણમાં, પહેલાં કે ચોથા ચરણમાં આ ખૂણો આવી જાય છે, એટલે ટેન ટેન ઇન્વર્સ દૂર થતાં કેટલું વધ્યું છે? પાય બાય ફોર। એમસીક્યુ માટે પણ આવા એક્ઝામ્પલ પૂછાય છે, અથવા તો ટૂંકા એમસીક્યુ, ટૂંકા એક્ઝામ્પલ્સ માટે એ જુદી જુદી કિંમત, જુદા જુદા વિધેય, આ પ્રકારના એક્ઝામ્પલ કેટલાય કેટલાય પ્રકારના બની શકે। હાલો બારમો, એનથી સહેલો એમસીક્યુ માટે તો ખાસ સરસ। ટેન ઇન્વર્સ પ્લસ કોટ ઇન્વર્સ એ, ભલે કિંમત જાણતા નથી પણ જો ભેગું કરીએ તો એક સૂત્ર છે, કોટી મૂલ્ય માટેનું સૂત્ર છે। જો બે જગ્યાએ કિંમત સરખી હોય તો ટેન ઇન્વર્સ પ્લસ કોટ ઇન્વર્સ બરાબર શું થાય છે? પાય બાય ટુ, કોટ પાય બાય ટુ એટલે શૂન્ય થાય। હજી આના જેવા બીજા એક એક્ઝામ્પલ, ધારો કે સાઇન છે, બાજુમાં સાઇન ઇન્વર્સ એક છે પ્લસ સેક ઇન્વર્સ વન અપોન એક છે, કોઈ જ વાંધો નથી। સાઇન સાઇન ઇન્વર્સ એક સેમનમ રાખીએ અને આને કોસ ઇન્વર્સમાં ફેરવીએ તો શું થશે? આનું વ્યસ્ત મૂલ્ય લખીએ આપણે, જ્યાં એક છે માઇનસ વનથી વન વચ્ચે છે અને શૂન્ય નથી, એ પ્રકારની કિંમત છે। શું છે? એક્સ બિલોંગ્સ ટુ માઇનસ વનથી વન, એમાંથી શૂન્ય એક નથી, આવી રીતની એક રકમ છે। શૂન્ય નથી એટલે લખ્યું છે કે છેદમાં શૂન્ય હોય તો અવ્યાખ્યાયિત થઈ જાય, બાકી એક છે માઇનસ વનથી વન। હવે અંદર એક સૂત્ર છે, કયું સૂત્ર છે? પાય બાય ટુ, સાઇન ઇન્વર્સ પ્લસ કોસ ઇન્વર્સ જ્યારે કિંમત સરખી હોય ત્યારે પાય બાય ટુ થઈ જાય, સાઇન પાય બાય ટુ એટલે શૂન્ય થઈ જાય, વન થઈ જાય, બરાબર। આવી રીતે બારે એ જેવા જ હજી બીજા અહીંયા જુદા જુદા વિધેય મૂકી અથવા તો જુદા જુદા અહીંયા કોટી મૂલ્ય માટેના સૂત્રો બનાવીને પૂછી શકાય। ચાલો બારમાં પછી એ સ્ક્રીનશોટ લઈ લો હવે, બારમાં પછી તેરમો એક્ઝામ્પલ, સરસ તેરમો એક્ઝામ્પલ પૂછી શકાય ને સમજવા જેવો દાખલો છે। શું છે બારમા એક્ઝામ્પલમાં? તો બારમો એક્ઝામ્પલ છે ટેન ઇન્વર્સ વન બાય ટુ પછી છે સાઇન ઇન્વર્સ ટુ એક્સ અપોન વન પ્લસ એક્સ સ્ક્વેર પ્લસ કોસ ઇન્વર્સ, કોસ ઇન્વર્સ વન માઇનસ વાય સ્ક્વેર અપોન વન પ્લસ વાય સ્ક્વેર, આવી એક રકમ છે। જુદી જુદી શરતો આપી છે કે મોડ એક્સ લેસ ધેન વન છે, વાય ગ્રેટર ધેન ઝીરો છે અને એક્સ અને વાયનો ગુણાકાર છે એકથી
નાનું હતા આવી એક શરતો આપી છે. બહુ સરસ એક્ઝામ્પલ છે, સાદુરૂપ આપવું છે અને કંઈક કિંમત મેળવવી છે. સાઇન ઇન્વર્સની બાજુમાં સાઇન બનવું જોઈએ, કોસ ઇન્વર્સની બાજુમાં કોસ બને તો આનું કંઈક સાદુરૂપ થશે. એ સાદુરૂપ ઉપરથી ટેનનું કંઈક મૂલ્ય લખશું. જોશું આગળ. ચાલો અહીંયા તો એક્સ બરાબર શું ધારવું, આવો એક્ઝામ્પલ અગાઉ આવી ગયો છે. એક્સ બરાબર જો ટેન ધારીએ તો ટુ ટેન અપોન વન પ્લસ ટેન સ્ક્વેર એટલે સાઇન ટુ થીટાનું સૂત્ર થાય. વાય બરાબર પણ આપણે ટેન ધારીએ, ટેન બીટા કેવું કંઈક ધારીએ, કારણ કે એક્સથી જુદો વાય છે એટલે વાય માટે અલગ ધારણા કરવી પડશે. તો જુદું જુદું ધારીએ છીએ. ધારો કે એક્સ બરાબર ટેન આલ્ફા અને વાય બરાબર ટેન બીટા ધારીએ છીએ. તો આલ્ફા બરાબર ટેન ઇન્વર્સ એક્સ થાય અને અહીંથી બીટા બરાબર એ જ રીતે શું થાય, ટેન ઇન્વર્સ વાય થાય. આ કિંમત આપણે રકમમાં મૂકીએ તેથી ટેન ઇન્વર્સ વન બાય ટુ સાઇન ઇન્વર્સ, રકમ હું નથી લખતો, આ જે રકમ છે એમને બરાબર ટેન ઇન્વર્સ વન બાય ટુ સાઇન ઇન્વર્સ, પછી આપણે એક્સ ને વાયની કિંમત અહીં મૂકીએ, કાંઈ જ નથી, આ રકમ લખી રકમમાં કિંમત મૂકી દઈએ. શું થાય, ટુ ટેન થી આલ્ફા અપોન વન પ્લસ ટેન સ્ક્વેર આલ્ફા પ્લસ કોસ ઇન્વર્સ, અહીંયા કિંમત વાયની જગ્યાએ ટેન બીટા મૂકીએ, વન માઇનસ ટેન સ્ક્વેર બીટા અપોન વન પ્લસ ટેન સ્ક્વેર બીટા, આટલું થયું. બરાબર ટેન ઇન્વર્સ વન બાય ટુ સાઇન ઇન્વર્સ કયું સૂત્ર છે, તો કે સાઇન ટુ થીટાનું જ, ટુ આલ્ફા. કોસ ઇન્વર્સની બાજુમાં એવું જ, પણ કોસ ટુ બીટા થાય. આટલું ક્લિયર, આટલું સાવ સહેલું છે, આ ધાર્યું છે એ મૂકી રકમ લખી એમાં કિંમત મૂકી દીધી ને આ બે સૂત્રો લેખા. સાઇન ઇન્વર્સ સાઇન અને કોસ ઇન્વર્સ કોસ આ બેના મુખ્ય પ્રદેશમાં આવી જાય છે, મુખ્ય શાખાવાળી કિંમતમાં આવી જાય છે. તો સાદુરૂપ થાય ટેન ઇન્વર્સ. સહેલાઈથી ચેક કરી શકાય, ચેક કરવું હોય પછી ચેક કરી લઈએ. પહેલાં આપણે લખીએ ટેન ઇન્વર્સ વન બાય ટુ, અહીંયા થયું ટુ આલ્ફા ને અહીંયા થયું ટુ બીટા. સાઇન સાઇન ઇન્વર્સ દૂર થયા ટુ આલ્ફા, એવી જ રીતે અહીંયા ટુ બીટા વધ્યા. હજી તમે જોશો તો અહીંયા ટુ કોમન નીકળી, આ ટુ સાથે ઉડી જાય આલ્ફા પ્લસ બીટા. ટેન ઇન્વર્સ આલ્ફા પ્લસ બીટા, એમાં આપણે આલ્ફા એટલે ટેન ઇન્વર્સ એક્સ ને બીટા એટલે ટેન ઇન્વર્સ વાય મૂકી દઈએ, બરાબર છે. અને પછી આગળ સાદુરૂપ જોઈએ, ટેન ઇન્વર્સ એક્સ પ્લસ ટેન ઇન્વર્સ વાય. એક મિનિટ જોઈ લઈએ રકમમાં, અહીંયા ટેન ઇન્વર્સ નથી એટલે આપણે કેટલું દૂર કરી નાખજો, ભૂલથી ટેન ઇન્વર્સ લેવાઈ ગયેલા છે રકમમાં, ટેન ઇન્વર્સ નથી, ટેન છે. હા, હવે ટેનનું સૂત્ર લાગુ પડી શકે. કયું સૂત્ર યાદ કરવાનું છે, ટેન આલ્ફા પ્લસ બીટા હોય તો શું સૂત્ર છે, ટેન આલ્ફા પ્લસ ટેન બીટા અપોન વન માઇનસ ટેન આલ્ફા ટેન બીટા. એમ જ આને આલ્ફા ને બીટા સમજી લ્યો તો ટેન ઓફ, હા આ કિંમત મૂક્યા વગર પણ થઈ જશે, એક જ મિનિટ, થોડું એક પદ ઘટે એમ છે, સીધું જાય સૂત્ર. ટેન આલ્ફા પ્લસ બીટાનું, ઓકે, શું થશે, ટેન આલ્ફા પ્લસ ટેન બીટા અપોન વન માઇનસ બંનેનો ગુણાકાર. હવે કિંમત મૂકી દઈએ, ટેન આલ્ફા એટલે આપણી પાસે છે એક્સ ને ટેન બીટા એટલે વાય, તો કે એક્સ પ્લસ વાય અપોન વન માઇનસ એક્સ ઇન્ટુ વાય, આવું એનું સાદુરૂપ કે આવી એની કિંમત થઈ. એક આપણે અહીંયા વાત કરતા હતા કે ચેક કરી લઈએ આ કિંમત, ટુ આલ્ફા છે એ સાઇનના પ્રદેશ મુખ્ય શાખાવાળી કિંમતમાં આવે છે કે નહીં, મુખ્ય શાખામાં હોય તો જ સાઇન સાઇન ઇન્વર્સ દૂર થાય. તો આલ્ફા માટે આપણે ક્યાંથી આગળ વધશું, આલ્ફા એક સાથે કનેક્ટેડ છે એટલે મોડ એક્સ લેસ ધેન વન છે, એટલે કે માઇનસ વનથી એક્સ વચ્ચે, માઇનસ વનથી વન વચ્ચે એક્સ છે. એક્સ એટલે આપણે શું ધાર્યું છે, સાઇન આલ્ફા, એક્સ એટલે ટેન આલ્ફા ધારેલું છે,
तो वन एटले टेन पाई बाय फोर अने माइनस वन एटले माइनस टेन पाई बाय फोर आवी किंमत मूकी बराबर माइनस टेन पाई बाय फोर से ज लखवामां ध्यान राखजो हूँ फरीथी लखी दऊं छूं आ माइनस अने वन एटले टेन पाई बाय फोर आ माइनस टेन दूर करिए पाई बाय फोर आल्फा ने पाई बाय फोर આપણે જો કે ટુ આલ્ફા માટે ચેક કરવું છે અહીંયા ટુ આલ્ફા છે અહીંયા જે કિંમત હોય એ મુખ્ય શાખામાં આવે કે નહીં જોવું છે તો ટુ આલ્ફા મુખ્ય શાખામાં આવે કે નહીં જોવા માટે ટુ વડે ગુણીએ તો માઇનસ પાઈ બાય ટુ ટુ આલ્ફા અને પાઈ બાય ટુ ટુ આલ્ફા છે એ ટેનની મુખ્ય શાખામાં સાઇનની મુખ્ય શાખામાં આવી જાય છે એટલે સાઇન સાઇન ઇનવર્સ દૂર થઈ અને ટુ આલ્ફા આવ્યા એવી જ રીતે ટુ બીટા માટે ચકાસી શકાય તો ચકાસી જ લઈએ તો આપણી પાસે કેવો છે તો વાય ગ્રેટર ધેન ઝીરો છે વાય ગ્રેટર ધેન ઝીરો છે એટલે ઝીરો લેસ ધેન વાય ગ્રેટર ધેન ઝીરો એટલે કે ઝીરો લેસ ધેન વાય વાય એટલે આપણી પાસે ટેન બીટા છે તો ઝીરો એટલે ટેનના સ્વરૂપમાં ટેન ઝીરો ઝીરોથી મોટા વાય છે કેટલા મોટા એ નથી લખ્યું તો આપણે ટેન પાઈ બાય ટુ એટલે કે અનંત સુધી તો લઈ જ શકીએ બીટા દૂર ટેન દૂર થતાં આપણી પાસે આવું હોય તો બરાબર છે એ જ શરત ચેક કરવી છે હવે આપણે જ શું જોઈએ છીએ ટુ બીટા કોસની મુખ્ય શાખામાં આવે છે કે નહીં જવું છે તો કોસની મુખ્ય શાખા ટુ બીટાનું જવું છે તો બે વડે ગુણી નાખીએ બે વડે ગુણીએ તો શું થાય ઝીરો બધાને બે વડે ગુણો ઝીરોને ગુણો તો ઝીરો થયો અને ટુ બીટાને અને પાઈ ચાલો ચેક કરો તો આવી જાય છે તો ટુ બીટા કોષની મુખ્ય શાખા ઝીરોથી પાઈમાં આવી જાય છે ટૂંકમાં આ લખ્યું છે આનું કારણ છે એ સમજવા માટે લખ્યું છે અત્યારે તમે નોટમાં લખજો જ બધું ચાલો તો આ એનું સાદુરૂપ થયું સરસ એક્ઝામ્પલ છે સ્ક્રીનશોટ પાડી લો પછી પંદરમો એક તેરમો એક્ઝામ્પલ તેરમા એક્ઝામ્પલમાં આગળ વધો જુઓ રકમ સાવ સેલો અને ટૂંકો તેરમો એક્ઝામ્પલ છે ચૌદમો સો સાઇન ઓફ સાઇન ઇન્વર્સ વન અપોન ફાઈવ પ્લસ કોસ ઇન્વર્સ એક્સ બરાબર વન થાય તો એક્સની કિંમત શું હશે અને પછી પંદરમો પણ રકમ લખી જ નાખીએ ટેન ઇન્વર્સ એક્સ માઇનસ વન અપોન એક્સ માઇનસ ટુ પ્લસ ટેન ઇન્વર્સ એક્સ પ્લસ વન અપોન એક્સ પ્લસ ટુ બરાબર પાઈ બાય ફોર તો એક્સની કિંમત શોધો ટૂંકમાં એવું કીધું છે કે અહીંયા એક્સની જગ્યાએ શું હોય તો આનું મૂલ્ય વન થાય બહુ સિમ્પલ છે હમણાં જે એક વધારાનો એક્ઝામ્પલ ગણાયો તો એના ઉપરથી તો સીધું સમજાય જો અહીંયા વન અપોન ફાઈવ હોય તો આ કોસ ઇન સાઇન ઇન્વર્સ વન બાય ફાઈવ પ્લસ કોસ ઇન્વર્સ વન બાય ફાઈવ બરાબર પાઈ બાય ટુ થાય અને સાઇન પાઈ બાય ટુ એટલે વન થાય ટૂંકમાં એક્સની જગ્યાએ શું આવશે વન બાય ફાઈવ આપણે આગળ ગણીએ સાઇન સાઇન ઇન્વર્સ વન બાય ફાઈવ પ્લસ કોસ ઇન્વર્સ એક્સ બરાબર વન આપ્યું છે આટલું બરાબર વન એટલે આપણે લખી શકીએ સાઇન પાઈ બાય ટુ સાઇન પાઈ બાય ટુ બંને બાજુ સાઇન વિધે પાઈ બાય ટુ મુખ્ય શાખામાં આવી જાય છે એટલે આપણે સાઇન બંને બાજુથી દૂર કરી શકીએ તો આટલું થયું તેથી એક્સની જગ્યાએ શું હોય તો અથવા હજી નક્કી કરી શકાય એક્સ બરાબર વન બાય ફાઈવ બે જગ્યાએ સમાન કિંમત હોય તો જ પાઈ બાય ટુ થાય અથવા હજી લખીએ આપણે એક્સ મેળવવો છે એક્સ આ બાજુ રાખીએ બરાબર પાઈ બાય ટુ માઇનસ સાઇન ઇન્વર્સ વન બાય ફાઈવ એમ લખી શકાય આ પદ સામે ગયું હવે કોટી પ્રતિવિધે કોટી મૂલ્ય માટેનું સૂત્ર પાઈ બાય ટુ માઇનસ સાઇન ઇન્વર્સ એટલે કે કોસ ઇન્વર્સ થાય
અને જે અહીંયા કિંમત હોય એ એમ નામ રહે કોસ ઇન્વર્સ એક્સ બરાબર કોસ ઇન્વર્સ વન બાય ફાઈવ તો એક્સ બરાબર વન બાય ફાઈવ થાય. તો સરસ એમસીક્યુ છે, એમસીક્યુ સ્વરૂપે પૂછી શકાય અથવા ખાલી અત્યારે તો આપણને ખાલી જગ્યા સ્વરૂપે છે કે કિંમત મેળવો એવા સ્વરૂપે છે. એક તો સીધી જ ખબર પડી જાય સાઇન ઇન્વર્સ પ્લસ કોસ ઇન્વર્સ બરાબર પાઈ બાય ટુ. જો અહીંયા ટેન ઇન્વર્સ હોત તો અહીંયા કોટ ઇન્વર્સ હોય તો પણ એક્સની જગ્યાએ બે જગ્યાએ સરખી કિંમત જ હોવી જોઈએ. ચાલો પંદરમું, પંદરમાં બે ટેન ઇન્વર્સવાળા છે. ટેન ઇન્વર્સનું કોઈ એવું બંને માટે સૂત્ર વાપરીએ. ટેન ઇન્વર્સ શું થાય બંને માટે? બંનેનો સરવાળો જે પદ હોય જેવડા પદ હોય એ બંનેનો સરવાળો છેદમાં વન માઇનસ બંનેનો ગુણાકાર. આટલું તો બરોબર. ટેન ઇન્વર્સનું સૂત્ર કયું સૂત્ર યાદ આવ્યું કંઈ? હજુ આગળ વધીએ. અહીંયા સાદુરૂપ આપ્યું છે, અંશમાં લસા એક્સ માઇનસ ટુ ઇન્ટુ એક્સ પ્લસ ટુ એટલે કે ગુણાકાર બેનો એક્સ સ્ક્વેર માઇનસ ફોર. અંશમાં લસા એવો છેદમાં લસા, લસા લીધા પછી લસા ઉડી જાય તો ચાલો લસા એક્સ પ્લસ ટુ અહીંયા ગુણાય એક્સ માઇનસ વન એક્સ પ્લસ ટુ. એક્સ માઇનસ ટુ સામે ગુણ્યા છેદમાં આ બંનેનો ગુણાકાર અહીંયા લખી, એ બંનેનો ગુણાકાર સીધો પણ લખી શકાય. આ બંને અંશમાં છેદમાં ચાલો આટલું થયું બરાબર પાઈ બાય ફોર. ટેન ઇન્વર્સને કોઈ પણ તબક્કે સામે લઈ જાઓ ટેન પાઈ બાય ફોર થયા, એટલે ટેન પાઈ બાય ફોર એટલે વન. અત્યારે તો હજી પહેલાં સામે લખીએ ગુણાકાર, આનો ગુણાકાર થાય એક્સ સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ ટુ. અહીંયા ગુણાકાર લખીએ તો એક્સ સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ ટુ. છેદમાં ગુણાકાર લખીએ, પહેલો ગુણાકાર એક્સ સ્ક્વેર માઇનસ ફોર, બીજો એક્સ સ્ક્વેર માઇનસ વન બરાબર ફાઈવ બાય ફોર. અંશમાં સાદુરૂપ આપો તો એક્સ સ્ક્વેરને એક્સ સ્ક્વેર ટુ એક્સ સ્ક્વેર થયા, એક્સ ઉડી જાય છે માઇનસ ટુ માઇનસ ટુ માઇનસ ફોર. છેદમાં જુઓ તો એક્સ સ્ક્વેર દૂર થયા માઇનસ થ્રી વધ્યા બરાબર ફાઈવ બાય ફોર. આ ટેન ઇન્વર્સ સામે ગયા, તમને કીધું કોઈ પણ તબક્કે ગમે ત્યારથી તમે સામે લઈ જઈ શકો એટલે ટેન પાઈ બાય ફોર થાય. ટેન પાઈ બાય ફોર એટલે કે વન થાય. માઇનસ ત્રણ સામે ગુણો તો ટુ એક્સ સ્ક્વેર માઇનસ ફોર બરાબર માઇનસ થ્રી, એટલે ટુ એક્સ સ્ક્વેર બરાબર વન થયા, એટલે કે એક્સ સ્ક્વેર બરાબર વન બાય ટુ થયા, એટલે કે એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ વન અપોન રૂટ ટુ થયા. એક્સની કિંમતો થોડી બાંધછોડ સાથે લીધેલું છે એટલે એક વખત આપણે ચકાસણી કરવી પડે, રકમમાં આની કિંમત મૂકી અને ચકાસણી કરવાની છે. શું આપણે બાંધછોડ કરી છે તો આ બેનો ગુણાકાર એકથી મોટો છે એકથી નાનો છે શું છે કાંઈ ચેક કરેલું નથી, એમનામ જ સૂત્ર મૂકી દીધું છે. નહીંતર જનરલી આપણે શું છે કે આ સૂત્ર મુક્તાની શરતનું પાલન થવું જોઈએ, આ બેનો ગુણાકારથી એકથી નાનો રહેવો જોઈએ તો જ છેદ ધન થાય. છેદ ધન થાય એ ઉપરથી આપણે શરત યાદ રાખીએ. એટલે એ આ કિંમત એક્સની જગ્યાએ વન અપોન રૂટ ટુ અહીંયા બંને જગ્યાએ મૂકી અને ચકાસણી કરવાની છે. તો એ ચકાસણી તમે કરી લેજો. એના પછી જો કે બંને કિંમતો એનું સમાધાન કરશે, એક્સ બરાબર વન અપોન રૂટ ટુ. હલો એ થોડુંક લખી દઉં છું, જે ચકાસણી કરવાનું બાકીનું બીજું કેમ લખીએ એ જોશું. અહીં એક્સ બરાબર વન અપોન રૂટ ટુ પ્લસ ઓર માઇનસ વન અપોન રૂટ ટુ એટલે કે વન અપોન રૂટ ટુ, અને એક્સ બરાબર માઇનસ વન અપોન રૂટ ટુ બંને આપેલ સમીકરણનું સમાધાન કરે છે. સમાધાન કરે છે એ તમારે ચકાસવાનું બાકી છે. તેથી ઉકેલ ગણ
गण में लखीए खाली उकेल तो प्लस और माइनस वन अपॉन रूट टू गण में लखीए तो आ रीते लखीए बे संख्याओ मळे छे उकेल में बे संख्याओ छे एना पछी सोळमो स्क्रीनशॉट लई लो सरस एक्जाम्पल छे सोळमांथी आपणे जोईए तो थोड़ूक हेडिंग बदलशे बराबर छे सोळमांमां शुं छे तो आगळ जोवो रकम અભિવ્યક્તિની કિંમત શોધો સોળથી અઢાર કિંમત શોધો સોળમો સાઇન ઇનવર્સ સાઇન ટુ પાઈ બાય થ્રી ઘણા સીધો જ ટુ પાઈ બાય થ્રી લખી નાખે ટુ પાઈ બાય થ્રી થાય કે નહીં જ્યારે મુખ્ય શાખામાં હોય જો ટુ પાઈ બાય થ્રી મુખ્ય શાખામાં આવી જતું હોય સાઇનની મુખ્ય શાખા માઇનસ પાઈ બાય ટુ થી પાઈ બાય ટુ છે એમાં આવી જતું હોય તો તમે લખી શકો નહીતર નહીં આ બે પણ ગણ નાખીએ સાઇન ઇનવર્સ સાઇન ટુ પાઈ બાય થ્રી ને આપણે મુખ્ય શાખા એટલે માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુમાં આવે એવા ખૂણામાં દર્શાવવું છે એટલે સૌ પ્રથમ તો પાઈ માઇનસ પાઈ બાય થ્રી એમ લખી શકાય ટુ પાઈ એટલે થ્રી પાઈ માઇનસ પાઈ ને એમાં થ્રી અલગ આપીએ એટલે આવું થયું હજી અંદર સાદુરૂપ આપીએ તો સાઇન ઇનવર્સ બીજું ચરણ બીજા ચરણમાં ઓલે સાઇન ધન હોય પાઈ છે એટલે બદલે નહીં સાઇન પાઈ બાય થ્રી હવે પાઈ બાય થ્રી છે એ મુખ્ય શાખામાં આવી જાય છે એટલે કે માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ સંવૃત અંતરાલની અંદર આવી જાય છે એટલે સાઇન સાઇન ઇનવર્સ દૂર થયા પાઈ બાય થ્રી પહેલાં ટુ પાઈ બાય થ્રી ન થાય કેમ તો કે મુખ્ય શાખામાં આવતા નથી એવો જ પ્રશ્ન આ છે હજી ઘણા થ્રી પાઈ બાય ફોર લખી નાખે એટલું જ યાદ રહ્યું ટેન ટેન ઇનવર્સ ભેગા થાય એટલે વહી જાય તો એમ ન થાય થ્રી પાઈ બાય ફોર ટેનની મુખ્ય શાખા ટેનની મુખ્ય શાખા આવી જ છે ખાલી વિવૃત અંતરાલ આવે માઇનસ પાઈ બાય ટુ થ્રી પાઈ બાય ટુ તો એમાં નથી તો આપણે એવા સ્વરૂપમાં દર્શાવીએ ટેન ટેન પાઈ માઇનસ પાઈ બાય ફોર એમ લખી શકાય બરાબર થ્રી પાઈ બાય ફોર ને એનો સાદુરૂપ આપો એટલે આવી જાય છે સિમ્પલ ટેકનિક છે ત્રિકોણમિતિની જ રીત છે હવે પાઈ માઇનસ એટલે બીજું ચરણ થયું બીજા ચરણમાં ટેન ઓલે સાઇન ધન હોય ટેન ઋણ હોય એટલે ઋણ ચરણના ઋણ મૂક્યા અને હવે પાઈ છે એટલે બદલે નહીં તો ટેન પાઈ બાય ફોર ટેન પાઈ બાય ફોર હવે આ માઇનસ બાર લેવા ટેન ઇન્વર્સ માટે માઇનસ બાર લેવા હોય ટેન ઇન્વર્સ માઇનસ એક્સ હોય તો શું થાય માઇનસ ટેન એક્સ થાય ટેન ઇન્વર્સ એક્સ થાય તો આ માઇનસ બાર લઈએ એ પ્રમાણે માઇનસ ટેન ઇન્વર્સ ટેન પાઈ બાય ફોર આ માઇનસને જોકે અહીંયા પણ લખી શકાય હવે માઇનસ અને ટેન ટેન ઇન્વર્સ દૂર થયા પાઈ બાય ફોરને દૂર થવા માટે કારણ લખવું પડશે માઇનસ પાઈ બાય ફોર સી બિલોંગ્સ ટુ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ વિવૃત અંતરાલ બરાબર અઢારમો એક્ઝામ્પલ આગળ જોઈએ હવે સાઇન ઇન્વર્સ થ્રી બાય ફાઈવ પ્લસ કોટ ઇન્વર્સ થ્રી બાય ટુ આપણે અહીંયા ટેન છે તો આ બેને ટેન ઇન્વર્સમાં ફેરવી નાખવા છે તો આને ટેન ઇન્વર્સમાં ફેરવવું તો સાવ સહેલું કોટ ઇન્વર્સને ટેન ઇન્વર્સમાં ફેરવવા માટે ઇઝી રસ્તો છે જોકે સાઇન ઇન્વર્સને પણ કાટકોણ ત્રિકોણથી ટેન ઇન્વર્સમાં ફેરવવું સહેલું છે સાઇન ઇન્વર્સ થ્રી બાય ફાઈવ થ્રી બાય ફાઈવ કાટકોણ ત્રિકોણનું પ્રમાણ ત્રણ ચાર પાંચ
तौन चार पांच ई ऊपर थी सीधू पण लखी सकाय शू थाय टेन इनवर्स थ्री बाय फोर कोसना चार आवशे अत्यारे आपणे पहेला साइन इनवर्स ने टेन फेरववा छे अहीं साइन इनवर्स थ्री बाय फाइव बराबर आल्फा अहीं के धारी लईए छीए धारो के इम्प्लाइड साइन आल्फा बराबर शू लखू थ्री बाय फाइव इम्प्लाइड टेन आल्फा बराबर शू लखू तो काटकोण त्रिकोण दोरीए आल्फा खूणो छे साइन एटले सामेनी छेदमां कर्ण सामेनी छेदमां कर्ण आल्फा लिखो आल्फा खूणो तो ई लिखो पछी सामेनी कर्ण लिखो तो अहींया शू आवे चार हवे टेन नी किंमत लखो काटकोण त्रिकोण बनी गया पछी साइन उपरथी कोई पण विधेय लखी शकाय जेम के टेन आल्फा एटले शू थाय सामेनी छेदमां पासेनी एटले थ्री बाय फोर तो आल्फा बराबर आल्फा एटले के आ साइन इनवर्स थ्री बाय फाइव बराबर आल्फा छे तो आल्फा बराबर आपणने शूँ मळशे टेन इनवर्स थ्री बाय फोर एटले के साइन इनवर्स थ्री बाय फाइव बराबर आल्फा छे ने एना बराबर ज मळ्युं छे थ्री बाय फोर एटले के अहीं आपणे थ्री बाय फोर लखशुं तथा हजी कोट इनवर्स थ्री बाय टू छे એના બરાબર ટેન ઇન્વર્સ એને ટેન ઇન્વર્સમાં જ ફેરવા છે તો એ તો સાવ સહેલું છે ટેન ઇન્વર્સ શું લખું ટુ બાય થ્રી એનું સૂત્ર લખીએ તો કોટ ઇન્વર્સ વન અપોન એક્સ હોય તો ટેન ઇન્વર્સ એક્સ લખીએ છીએ આપણે આટલું બરાબર છે હવે આપણે એ કિંમતોને આગળ વધારીએ આ જે બંને કિંમતો આવી છે साइन इनवर्स थ्री बाय फाइव बराबर टेन इनवर्स और कोट इनवर्स बराबर टेन इनवर्स ये बे रकम में लखीए तो हवे टेन ऑफ साइन इनवर्स थ्री बाय फाइव प्लस कोट इनवर्स थ्री बाय टू बराबर हूँ लखूँ टेन इनवर्स अनु हूँ टेन में मूल्य आयु टेन इनवर्स थ्री बाय फोर प्लस અને ટેન ઇન્વર્સના સ્વરૂપમાં શું લખું ટુ બાય થ્રી હવે ટેનનું સૂત્ર ટેન આલ્ફા પ્લસ બીટા હોય તો શું થાય તો ટેન આલ્ફા પ્લસ ટેન બીટા અપોન વન માઇનસ બેનો ગુણાકાર ટેન આલ્ફા એટલે આખી કિંમત લખીએ ટેન ઇન્વર્સ થ્રી બાય ફોર પ્લસ ટેન બીટા બીટા એટલે ટેન ઇન્વર્સ ટુ બાય થ્રી અપોન વન પ્લસ બેનો ગુણાકાર કોણ બેનો આખે આખું લખી નાખો હવે સાદુરૂપ અહીંયા થયું થ્રી બાય ફોર અહીંયા થયું ટુ બાય થ્રી છેદમાં વન માઇનસ બેનો ગુણાકાર થ્રી બાય ફોર ઇન્ટુ ટુ બાય થ્રી સાદુરૂપ આપી દેજો એક મિનિટ અહીંયા દેખાય એટલું પદ લખી દઉં ફરીથી શું લખું છું તો અહીંયા વહેતા થ્રી બાય ફોર અહીંયા વહેતા છે ટુ બાય થ્રી છેદમાં વન માઇનસ થ્રી બાય ફોર ઇન્ટુ ટુ બાય થ્રી સાદુરૂપ આપો એટલે પૂરું થઈ જાય અહીંથી એક્ઝામ્પલ અહીંયા લીધેલો છે એ ધ્યાન રાખજો ચાલો આનો એક સ્ક્રીનશોટ લઈ લો બહુ સરસ એક્ઝામ્પલ છે 18મું તો ખરેખર ખૂબ સરસ છે હવે પછી એમસીક્યુ રહ્યા છે તો એમસીક્યુ જોઈ લઈએ આપણે પેલા એમસીક્યુમાં તમે નજર નાખશો તો સાવ સહેલો એમસીક્યુ પેલો છે પેલા તો સાઇનમાં માઇનસ છે એનું શું કરવું ઓગણીસમાં કોસ ઇન્વર્સ કોસ સેવન પાઈ બાય સિક્સ છે એના બરાબર શું થાય વીસમો છે આપણી પાસે સાઇન પાઈ બાય થ્રી માઇનસ સાઇન ઇન્વર્સ માઇનસ વન બાય ટુ આ બે પહેલાં ગણ નાખીએ
हमने जगह कोस कोस इनवर्स ने दूर करवा हो तो अहीं जे किंमत है ये मुख्य शाखा कोसनी जीरो थी पाई से जीरो थी पाई में आए कि नहीं तो कि आ किंमत पाई थी मोटी है कारण के छेद करता अंश में छ करता सात मोटा है मोटा है एटले आ किंमत एक थी मोटी थी गुणिया पाई एटले पाई थी मोटो जवाब है एटले कोस कोस इनवर्स दूर न थाय आगळ वधीए कोस इनवर्स कोस शू लखीए पाई वत्ता पाई बाय सिक्स एम लखी शकाय सेवन पाई बाय सिक्स ने हजी आगळ वधीए कोस इनवर्स कोस क्यू चरण त्रीजो त्रीजा में ओलेस्ट ए टेन धन हो कोस ऋण हो पाई से एटले कोस बदलता नहीं बदले एवी गोठवणी पण न करवी घणी वखत आने पाई बाय टू प्लस पण कंईक लखी शकात हो पण जो पाई बाय टू लखो कोसना साइन थी जाए तो कोस इनवर्स ने साइन तो पाछा तमारे फेरफार एमां करवो पड़े तो आगळ वधी शकाय कारण के बे विधेय सरखा होवा जोईए कोस इनवर्स होय तो कोस आवे तो आपणे हलो माइनस बार लेवा छे माइनस आ नियम थी लईए कोस इनवर्स माइनस एक्स बराबर जो एक्स होय माइनस एक्स होय तो शू थाय माइनस कोस इनवर्स एक्स नहीं कंईक भूल छे शू तो कि आगळ पाय आवे कोस इनवर्स माइनस एक्स आमांथी माइनस बार लो माइनस तो बार लो पण वधारना पाय लखो एवी ज रीते अहीं पाय लखी ने पछी माइनस हवे पाय बाय पाय एमनम माइनस एमनम आ दूर थवा माटे आ मुख्य शाखा में छे कारण पाय बाय सिक्स बिलोंग्स टू जीरो थी पाय मुख्य शाखा पाय बाय सिक्स ए मुख्य शाखा में छे एवं मैं लिखूँ सिक्स लसा सिक्स पाय माइनस पाय एटले फाइव फाइव बाय सिक्स एना पछी वीसमो एमां पहला तो माइनस बार लई ज लेवाशे साइन फाइव बाय थ्री साइन माथी माइनस बार लेवानो नियम लखीए तो आवो छे साइन इनवर्स माइनस एक्स होय तो माइनस साइन इनवर्स एक्स थाय आटलू क्लियर तो अहीं क्या प्लस साइन इनवर्स वन बाय टू हजू साइन इनवर्स की बाजू में कंक साइन की किमत लखी है शू लख वन बाय टू आ जाए तो कि साइन पाय बाय सिक्स लखीए तो साइन पाय बाय सिक्स एट वन बाय टू हजू आगे साइन पाय बाय थ्री प्लस पाय बाय सिक्स सिक्स लसा लई लीए अथवा तो सीधूज है साव सहलू साइठ अंश ने तीस अंश એટલે નેવું નેવું એટલે પાય બાય ટુ ને સાઇન પાય બાય ટુ એટલે વન બહુ સરસ એકવીસમો છેલ્લો એમસીક્યુ સોલ્વ કરી નાખ્યા ટેન ઇનવર્સ રૂટ થ્રી માઇનસ કોટ ઇનવર્સ માઇનસ રૂટ થ્રી બોલો શું લખશો तो टेन इनवर्स रूट थ्री अँ थी माइनस बार लीए पे किमत डायरेक्ट लखी सक अत्यारे जाने जो नहीं लखता कारण के बे जगह किमत सरखी थानी टेन इनवर्स प्लस कोट इनवर्स कदाच सूत्रों उपयोग थी जाए हलो आमा माइनस मैं तो पहले एक सूत्र याद करिए कोट इनवर्स माइनस एक्स हो तो शूँ थे बता एम सीक्यू में मेन तो ये अत्यारे उपयोग करे कोट इनवर्स माइनस एक्स तो पाय माइनस कोट इनवर्स एक्स थाय टूंक में कोट इनवर्स माथी माइनस बार लीए तो शू आवे छे पाय माइनस माइनस तो आवे छे पण वधारेना एक पाय लखवाना छे तो माइनस पछी पाय माइनस कोट इनवर्स रूट थ्री कौंस छूटो पाड़ीए छीए અને ટેન ઇનવર્સ રૂટ થ્રી માઇનસ આ માઇનસ પાય અને પ્લસ કોટ ઇનવર્સ રૂટ થ્રી અને આ માઇનસ પાય છેલ્લે લખાશે આ બે તમે જોશો તો શું થઈ જાય પાય બાય ટુ માઇનસ પાય પાય બાય ટુ માઇનસ પાય એટલે કે માઇનસ પાય બાય ટુ ઓકે તો સરસ એમસીક્યુ છે સમજીને તૈયાર કરી નાખો સૂત્ર તૈયાર કરવાને જેને જેને બાકી હોય સૂત્ર પહેલાં એક વખત લખો
આમ તો સૂત્ર જેને આવડે છે નથી આવડતા, આવડે છે એ મોટે લખે, નથી આવડતા એ તૈયાર કરે, ડાબી બાજુ લખીને ચાર પાંચ વખત બોલી જાય પછી લખીને, કારણ કે આ સૂત્ર છે આપણે કેટલાય ચેપ્ટરોમાં આગળ જતા ઉપયોગી છે. બીજું કે બધા નોટ્સ સાથે સાથે બનાવતા રહેજો. એમસીક્યુ સોલ્વ કરવો હોય તો લેવલ વન તમે શરૂ કરી જ દો, બહુ સહેલા છે લેવલ વનમાં એમસીક્યુ. થોડી ટેકનિક પણ ક્યાંક ક્યાંક વાપરો તો વધારે ઇઝી પડશે. બરાબર છે, થેન્ક યુ.